નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ઇંગ્લિશ જેમાં એસાઇનમેન્ટ 2022 ની અદ્યતન આવૃત્તિ મુજબ પેપર નંબર 4 જેનો સેક્શન ડી ની સમજૂતી મેળવવાની છે. મિત્રો, સેક્શન ડી માં આપણે ક્વેશ્ચન નંબર 46 થી શરૂ કરી અને 55 સુધી આવરી લીધેલ છે. આ પહેલાના જેટલા પણ વિડીયો છે તે મેળવવા માટે ઉપર આપ આઈ બટન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌપ્રથમ અહીંયા આપણને ક્વેશ્ચન નંબર 46 આપેલ છે. મિહિર સેઝ, can I speak to Vinay? Jay says, Vinay is not at home. May I know who is speaking? Mihir says, I am his classmate. My name is Mihir. Please ask Vinay to call me. Jay say, I will. અહીંયા મિહિર જે છે તે પ્રશ્ન પૂછે છે જયને. પ્રશ્નાર્થ વાક્ય છે. WH ક્વેશ્ચન પણ નથી, હાઉ પણ નથી. તો આપણે પ્રશ્નાર્થ વાક્ય આવી રીતે બનાવશું. મિહિર asked જય. if જે I can છે એટલો ફેરફાર થશે. કેમ કે can I આપેલું છે એનો આપણે I can કરીએ. વાક્ય સાદું બની જશે. મિહિર asked જય. વચ્ચે મૂકીએ if. મિહિર asked જય if. I ની જગ્યાએ આપણે મૂકીએ he. can નું ભૂતકાળ કરીએ could. He could speak to Vinay. તો જવાબ આપણે આવી રીતે લખશું. મિહિર asked જય if he could speak to Vinay. હવે જય એનો જવાબ આપે છે. જય replied him that. વારંવાર નામ ન લખતા આપણે him લખીએ. જય replied him that વિજય is not at home આપેલો છે. is ની જગ્યાએ આપણે was કરીએ. જય replied him that વિજય was not at home. હવે આ જે વાક્ય આપ્યું છે may I know who is speaking એની જગ્યાએ આપણે એવું લખીએ he asked his name. આવી રીતે આપણે કરીએ તો જવાબ કંઈક આપણે આવી રીતે લખશું. જય replied him that he was not at home. મેં અહીંયા he લખેલું છે, તમે વિનય પણ લખી શકો છો. અહીંયા and asked him his name આટલું આપણે કર્યું છે. અહીંયા મિહિર કે છે I am his classmate. તો મિહિર એને કે છે, પેલો પ્રશ્ન પૂછે છે. મિહિર કે છે I am his classmate. તો ઈ I am મૂકે છે. મિહિર એના માટે I મૂકે છે તો આપણે મૂકીએ he. એમનું ભૂતકાળ થશે was. He was his classmate. અને આ જે આપેલું છે my name is મિહિર એની જગ્યાએ આપણે આવું લખીએ મિહિર told his name અથવા તો મિહિર gave his name. તમે કોઈ પણ રીતે લખી શકો. અને વધારાની વિનંતી કરે છે and requested to him. માત્ર પ્લીઝ કાઢી અને to મૂકીએ. to ask Vinay to call me એટલે કોને? મિહિરને. તો આપણે કરવું પડે him. તો જવાબ આવી રીતે આવશે. મિહિર replied him that he was his classmate and told his name. અહીંયા સુધીનું થયું. and requested to him to ask Vinay to call him. જય માત્ર આટલું જ કહે છે I will. પણ આપણે પૂરો જવાબ લખીએ તો જવાબ કંઈક આવી રીતે આવશે. ઉપરથી આપણે લેવું પડશે. જય replied him that. I એના માટે મૂકે છે જય માટે તો આપણે he મૂક્યું. will નું ભૂતકાળ would કર્યું. પછી આ call me છે એનું આપણે call him કરીએ.
તો આપણે આ થોડુંક જુદી રીતે આપેલું છે, જેના જવાબ આપણે આવી રીતે લખવા પ્રયત્ન કરેલ છે. આગળ જોઈએ ક્વેશ્ચન નંબર 47 થી શરૂ કરી અને 49. 47મો પ્રશ્ન કંઈક આવો છે. પ્લીઝ રાઇટ ફાસ્ટ. You will not be able to complete the test. ઓપ્શન આપેલા છે and, otherwise, because. એન્ડ નું ગુજરાતી અન્યથા થશે, અધરવાઇઝ નું ગુજરાતી નહીતર થશે, બીકોઝ એટલે કારણ કે. તો જોઈએ પ્લીઝ રન ફાસ્ટ. ઝડપથી લખો. યુ વિલ નોટ બી એબલ ટુ કમ્પ્લીટ ધ ટેસ્ટ. તમે ટેસ્ટ પૂરી કરી શકશો નહીં. તો પ્લીઝ રાઇટ ફાસ્ટ, અધરવાઇઝ યુ વિલ નોટ બી એબલ ટુ કમ્પ્લીટ ધ ટેસ્ટ. આપણે આવી રીતે જવાબ લખશું. Please write fast, otherwise you will not be able to complete the test. 48મો જોઈએ. Do not play outside. It is very hot. Don't play outside આવી રીતે કરીએ. બહાર રમો નહીં. It is very hot. બહાર ખૂબ જ ગરમી છે. So that જેથી કરીને, therefore માટે, because કારણ કે. તો જવાબ આપણે કંઈક આવી રીતે લખશું. Do not play outside because કારણ કે it is very hot. બહાર ખૂબ જ ગરમી છે. Mother will prepare a sweet. Mother will bake a cake. ઓપ્શન જે બે વિકલ્પ આપણે હોવા જોઈએ, આ બે વિકલ્પ આપણને અહીંયા છેલ્લે જોવા મળે છે. મધર સરખું છે, will સરખું છે. પ્રિપેર સ્વીટ પહેલો ઓપ્શન છે આપણો, બેક અ કેક બીજો ઓપ્શન છે. અહીંયા સો ધેટ જેથી કરીને અધર આઈધર ઓર એટલે બે માંથી એક પણ છે એવું આપણે કહીએ, અને નાઈધર ઓર એટલે બે માંથી એક પણ નહીં. તો આપણે ઈધર ઓર નો ઉપયોગ કરશું. મધર વિલ ઈધર પ્રિપેર સ્વીટ ઓર બેક અ કેક. એટલે પહેલો ઓપ્શન જે આપેલો છે એની આગળ આપણે આઈધર મૂકશું, બીજો જે ઓપ્શન છે એની આગળ ઓર મૂકશું. તો જવાબ કંઈક આવી રીતે આવશે. Mother will either prepare sweet or bake a cake. આગળ જોઈએ 50મો પ્રશ્ન. અહીંયા થોડો ફેરફાર છે, થોડું તમને અહીંયા સહેલું બનાવીને મૂકેલું છે. નહીતર અહીંયા જે શબ્દ આપતા અંડરલાઈન કરેલો એને નીચે તમારે જવાબ ઉપરથી ઓપ્શનમાંથી સિલેક્ટ કરવાનો હોય. અહીંયા તમને વિકલ્પ નીચે એકની બદલે ત્રણ આપ્યા છે. The Himalayas are beautiful. પછી અહીંયા એક કરી અને બ્લેન્ક આપેલું છે. To the north of India. જેના ઓપ્શન છે એ માઉન્ટેન્સ, બી માઉન્ટેન્સ અને માઉન્ટેન્સ. આ પર્વતોનું એવું થશે, આ પર્વતમાળાઓ થશે. The Himalayas are beautiful mountains. તો આપણો જવાબ આવશે સી, માઉન્ટેન્સ. ટુ ધી નોર્થ ઓફ ઇન્ડિયા ઉત્તર ભારતમાં છે. ખાલી જગ્યા સ્ટ્રેટ એટલે ફેલાયેલું. ફોર 200 miles. અહીંયા બહુવચન છે સ્ટ્રેચ. ત્યાંથી જ આપણને ખબર પડે કે અહીંયા ધેન પણ નહીં આવે, ઈટ પણ નહીં આવે, દે આવશે, કારણ કે આપણે અહીંયા માઉન્ટેન્સ કરેલું છે. તો આપણો જવાબ આવશે દે. They stretch for 2000 miles for Kashmir to Assam. એટલે અહીંથી શરૂ કરી આ ભાગ સુધી, કાશ્મીર થી શરૂ કરી આસામ સુધી વિસ્તરેલું છે, ફેલાયેલું છે. The tops of the mountain are covered. Covered with કહેવાય છે થી ઢંકાયેલું. The tops of the mountain are covered with snow throughout the year. તો આપણો જવાબ આવશે with. તો પહેલામાં માઉન્ટેન્સ આવશે, બીજામાં ધે આવશે અને ત્રીજામાં with આવશે. 51મો પ્રશ્ન જોઈએ. મોહન opened the door. The watchman gave him the keys. Mohan took the keys and kept them on the table. Begin like this. The door was open. તો અહીંથી આપણને ખબર પડે પેસિવ રચના છે, કર્મને આપણે અહીંયા આગળ લીધેલું છે. તો જવાબ હવે આપણે કંઈક આવી રીતે બનાવીએ.
The door was, આ બંનેની વચ્ચે was મૂકીએ. The door was opened by Mohan. બહુ સહેલું છે. The door was opened by Mohan. The watchman gave him the keys. The keys બહુવચન છે, એને આપણે આગળ લઈએ. The keys. અહીંયા gave આપેલું છે એટલે આપણે ભૂતકાળનું રૂપ were લેશું. The keys were, જે વિભક્તિ છે એની આગળ to લગાડી દઈએ. The keys were given to him by watchman ને છેલ્લે જવા દઈ by the watchman. તો જવાબ આવી રીતે આવશે. The keys were given to him by the watchman. જવાબ The keys were given to him by the watchman. બહુ સમજીએ કારણ કે અહીંયા એન્ડ નો ઉપયોગ થયો છે. સહેલું કરવા માટે આ જે મોહન છે અહીંયા કેપ્ટ ની આગળ મોહન છે એમ સમજીએ એટલે ઝડપથી સમજાઈ જશે. મોહન took the keys. તો આવી રીતે લઈએ. The keys were taken by મોહન. સમજવા માટે અત્યારે આપણે આવી રીતે કરીએ છીએ. The keys were taken by મોહન. અહીંયા મોહન છે એવું સમજીએ તો કેમ આવે? They were kept by મોહન on the table. હવે જે બંનેમાં બાય મોહન લખ્યું આપણે એની બદલે બીજું જે બાય મોહન છે એ લખીએ, પેલું ન લખીએ તો જવાબ આવી રીતે આવશે. The keys were taken. The keys were taken and they were kept on the table. અને હવે છેલ્લે લખીએ બાય મોહન. તો જવાબ આપણે આવી રીતે લખશું. The keys were taken. અહીંયા પેલા બાય મોહન નહીં લખીએ. The keys were taken and they were kept on the table. અને છેલ્લે લખીએ by મોહન. હવે 52મો જે પ્રશ્ન છે કંઈક આ પ્રકારે છે. Look at that lady. She is with her mother-in-law. This is her son. The other boy is her nephew. અહીંયા સૂચના કંઈક આવી છે. Begin like this. Look at that gentleman. તો અહીંયા અર્થ શું? લેડીની જગ્યાએ જેન્ટલમેન કરેલું છે. તો આપણે જે જેન્ડર ચેન્જ જોઈએ છે એટલે કે નર હોય તો આપણે માદા કરશું, માદા હોય તો નર કરશું, સ્ત્રીલિંગ હોય તો પુલ્લિંગ કરશું, પુલ્લિંગ હોય તો સ્ત્રીલિંગ કરશું. આવી રીતે. તો પેલું વાક્ય લુક એટ ધેટ જેન્ટલમેન જે આપણને અહીંયા આપી દીધેલું છે. હવે આગળ જોઈએ. She is with her mother-in-law. તો સી ની જગ્યાએ આવી જશે he. Is with her ની જગ્યાએ થશે his. મધર ની જગ્યાએ થશે father. In-law. તો જવાબ આવી રીતે આવશે. He is with his father-in-law. He is with his father-in-law. That is her son. તો that is her ની જગ્યાએ કરીએ his અને son ની જગ્યાએ કરીએ daughter. તો જવાબ that is his daughter. The other boy is her nephew. The other boy ની જગ્યાએ girl. Is અહીંયા જે her છે એનું કરીએ his, nephew નું કરીએ niece. તો જવાબ આવી રીતે આવશે. The other girl is his niece. તો આ હતો 52મો પ્રશ્ન. હવે 53 થી 55 જે આપણા માટે ઓપ્શન છે એટલે કે જે વાક્ય હશે એમાં થોડાક ભાગમાં નીચે અંડરલાઈન કરેલી હશે એના આધારે નીચે તમને જુદા જુદા 4 ઓપ્શન આપેલા છે. એમાંથી કોઈ એક ઓપ્શન સાચો છે. જેમ કે મોહન ટોલ્ડ નીતિન. અહીંથી જ ખબર પડી જાય. To look after his mother. તો બહુ સાદું ને સિમ્પલ વાક્ય છે. અહીંયા ટોલ્ડ છે એટલે આપણે ડીડ નો ઉપયોગ કરશું. આટલો આ જે ભાગ છે to look after his mother. તો અહીંયા who તો આવશે નહીં કારણ કે મોહન નીચે અંડરલાઈન નથી. અહીંયા આ who પણ નહીં આવે. તો બે what વૈધા છે. What did મોહન do અને what did મોહન tell નીતિન. તો આપણે do તો આવશે નહીં કારણ કે અહીંયા કોઈ એવી ક્રિયા નથી બતાવી. તો what did મોહન tell નીતિન. અહીંયા did આપ્યું છે. શા માટે? ટોલ્ડ છે એટલે આપણે એનું did કર્યું. What did મોહન tell નીતિન. તો આપણો જવાબ આવશે સી. 54મું જોઈએ. તારક left his job.
અહીંયા બીકોઝ આપ્યું છે, કારણ આપ્યું છે, તો આપણે 2 દિવસ પહેલા જ સમજી ગયા છે. જ્યારે વાક્યમાં આપણને બીકોઝ આપ્યું હોય તો નીચે જે છે why થી જ મોટા ભાગે પ્રશ્ન પૂછાણો હોય છે. તો અહીંયા પહેલો જ ઓપ્શન આપ્યો છે why did તારક leave his job? when સમય માટે આવે છે, how long પણ સમય માટે આવે છે, how કેવી રીતે, તો એ તો આવશે નહીં. તો આપણો જવાબ આવશે why did તારક leave his job? અહીંયા did મૂકીએ ત્યારે left નું લીવ કરેલું છે, ગ્રામેટિકલ પણ આપણે જોવું જરૂરી છે. તો આપણો જવાબ આવશે એ why did તારક leave his job? 55મો પ્રશ્ન સમજીએ છીએ. છેલ્લો પ્રશ્ન છે હર્ષ goes to his office. અહીંયા સ્થળ છે at 10 o'clock. જેના ઓપ્શન છે એ who goes to his office at 10 o'clock. અહીંયા to his office તો આપણે દૂર કરવાનું છે, તો who વાળું તો આવશે નહીં. when સમય માટે આવે, સમયની નીચે અંડરલાઈન નથી, તો હવે આવશે where, કારણ કે અહીંયા આપણને સ્થળની નીચે અંડરલાઈન આપી છે. goes આપ્યું છે એટલે does મૂકશું. where does Hers go at 10 o'clock? જે આ પ્રકારે વાક્ય છે, તો આપણો જવાબ where વાળો આવશે. where does Hers go at 10 o'clock? હાવ તો આવશે નહીં, કેવી રીતે જશે? તો આપણો જવાબ આવશે સી where does Hers go at 10 o'clock? તો મિત્રો, જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અહીં ક્લિક કરી સબસ્ક્રાઇબ કરો. મોસ્ટ પોપ્યુલર વિડીયો જોવા માટે અહીં ક્લિક કરો. આ જ પ્રકારના બધા વિડીયોનું પ્લેલિસ્ટ મેળવવા માટે અહીં ક્લિક કરો. મિત્રો, વધુ માહિતી માટે આપ www.nihaleducation.blogspot.com પર આજે જ મુલાકાત લો. મિત્રો, અહીંયા તમને બધા પ્રકારના પેપર, ગુજરાતીનું સાહિત્ય, સામાજિક વિજ્ઞાનનું સાહિત્ય, અંગ્રેજીનું સાહિત્ય, બધું સાહિત્ય તમને અહીંથી મળી રહેશે. PDF સ્વરૂપે મળશે અને વિડીયો સ્વરૂપે મળશે. તો આજે જ મુલાકાત લો. ફરીથી આપ સૌ મિત્રોનો આભાર. જય હિન્દ, જય ભારત.